અને અખંડતાના પ્રણેતા એટલે સરદાર વલ્લભભાઈ પટેલ. અને એમાંય મોદી સાહેબે 2019માં સ્ટેચ્યુ ઓફ યુનિટી સમગ્ર વિશ્વમાં બધા કરતા ઊંચું સ્ટેચ્યુ બનાવી અને ભારત વર્ષનું ગૌરવ, આપણા ગુજરાતનું ગૌરવ અને પટેલ સમાજનું ગૌરવ એવા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ બનાવી અને વિશ્વ રેકોર્ડ આપ્યો છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઘણા બધા બીજા નેતાઓના, બધા મહાપુરુષોના ઘણા બધા નેતા થઈ ગયા, ગમે એનું સ્ટેચ્યુ બનાવી શકે એમ, કારણ કે તો વડાપ્રધાન છે, પણ વલ્લભભાઈનું સ્ટેચ્યુ કેમ બનાવ્યું? આની પાછળ બહુ રહસ્ય છે, બહુ કારણ છે. સરદાર વલ્લભભાઈ પટેલનું જ સ્ટેચ્યુ કેમ બનાવ્યું? એટલા માટે બનાવ્યું છે કે હું ને તમે સરદાર વલ્લભભાઈ પટેલને ઓળખવામાં હજી બહુ છેટા પીડ્યા છે, બહુ છેટા રહી ગયા છે. સરદાર પટેલ સાહેબની જે ભારત વર્ષ માટે, ભારત દેશ માટે એમને જે યોગદાન દીધું છે, બધાય મહાપુરુષોએ જેટલાય ભારત દેશ માટે યોગદાન દીધા છે બધાય ગૌરવવંતા જ છે, પણ સરદાર પટેલે જે દેશ માટે જે યોગદાન આપ્યું છે એ 32 દાંતની અંદર જેમ જીભ રહી એ પરિસ્થિતિમાં રહીને સરદાર પટેલે યોગદાન આપ્યું છે. સરદાર પટેલ સાહેબ જ્યારે હયાત હતા ત્યારે તો એની સાથે અન્યાય ખૂબ જ થયેલો છે. હું તમે બધાએ જાણીએ છીએ, ન જાણતા હોય તો સરદાર સાહેબનું જીવન ચરિત્ર વાંચી લેજો, એની સાથે કેવી ઘટનાઓ ઘટી છે. સરદાર સાહેબ જે એની સાથે એ સમયગાળામાં જે ઘટનાઓ ઘટી છે એ આપણા ભારતની સરકારે જ એની સાથે અન્યાય કર્યો છે. એટલું નહીં